આજે આપણે બજાર જેવો જાડા પૌવાનો ચીવડો કઈ રીતે થાય તે આપણે બનાવીશું. ટેસ્ટી અને સ્વાદિષ્ટ. થોડા સિંગદાણા લેવાના છે, થોડા મીઠા લીમડાના પાન લેવાના છે, મીઠું લેવાનું છે, મરચાં લેવાના છે, દળેલી ખાંડ લેવાની છે, વલિયારી લેવાની છે, કાજુ લેવાના છે, દ્રાક્ષ લેવાની છે અને થોડા તલ લેવાના છે. હવે આપણે જાડા પૌવા લઈ લઈશું. મેં પૌવા 500 ગ્રામ લીધા છે. હવે તેલમાં તળી લેવાના છે. તળ્યા પછી તૈયારીમાં લઈ લેવાના છે. બ્રાઉન કલર નથી થવા દેવાનો. હવે મિક્સ કરી દેવાના છે. એમાં 1 ચમચી હળદર નાખવાની છે. પછી તેને મિક્સ કરવાના છે. બરાબર કલર આવે હળદરનો એવી રીતે મિક્સ કરી દેવાના છે. હવે મિક્સ થઈ ગયા છે. હવે તેલ લેવાનું છે. એમાં સિંગદાણા નાખી દેવાના છે. સિંગદાણા બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણે કાજુ લઈ લેવાના છે. કાજુ બી બ્રાઉન કલરના થવા દેવાના છે. પછી આપણે કાઢી લઈશું. હવે આપણે પૌવામાં નાખી દેવાના છે. હવે આપણે 1 ચમચી રહી લેવાની છે. રહી બરાબર ફૂટી જવા દેવાની છે, નહીં તો આપણને ખાવામાં કાચી લાગે છે. હવે આપણે રહી બધી ફૂટી ગઈ છે. હવે લીલા મરચાં લેવાના છે. લીલા મરચાં થોડા કડક કરી દેવાના છે, નહીં તો ચેવડો હવાઈ જશે. મીઠી લીમડીના પાન લેવાના છે. થોડું હલાવવાનું છે. હવે દ્રાક્ષ લેવાની છે. હવે દ્રાક્ષ થોડી થવા દેવાની છે. હવે થઈ ગયું છે. હવે અંદર મિક્સ કરી દેવાનું છે. હવે થોડા તલ લેવાના છે. 1 ચમચી તલ લેવાના છે. તો હવે વલિયારી લેવાની છે. હવે 1 ચમચી મરચું લેવાનું છે, તીખું મરચું, અને હળદર લેવાની છે 1 ચમચી. પછી તે વઘાર આપણે પૌવામાં રેડી દેવાનું છે. હવે બધો મિક્સ કરી દેવાનું છે. હવે આ આપણા પૌવા તૈયાર થઈ ગયા છે. હવે 1 ચમચી મીઠું નાખવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. ત્રણ ચમચી દળેલી ખાંડ લેવાની છે. હવે જે પ્રમાણે આપણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ખાંડ એડ કરવાની છે. હવે ખાંડ નાખ્યા પછી તેને મિક્સ કરી દેવાનું છે. હવે આપણા પૌવા રેડી થઈ ગયા. થેન્ક યુ ફોર વોચિંગ.